ફ્રેન્ડ્સ, હું છું મનીષા અને આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ સ્ટાર કિચનમાં. આપણે ખજૂરમાંથી ખજૂર રોલ, ખજૂર પાક કે ખજૂર બિસ્કિટ તો બનાવતા હોય છીએ, પરંતુ આજે અહીં આપણે ખજૂર બોલ બનાવીશું. ખજૂર બોલ બનાવવા ખૂબ જ સરળ છે, તો ચાલો તેને કેમ બનાવવા તેની રેસીપી જોઈ લઈએ. તો પ્રથમ ખજૂર બોલમાં નાખવા માટે કાજુ અને બદામને થોડા શેકી લેશું. તો આ રીતે ગેસ પર એક જાડી કઢાઈમાં મીઠું નાખી અને તેમાં આપણે કાજુ અને બદામ શેકી લેશું. અહીં આપણે પ્રથમ બદામને થોડી શેકી લઈએ. આ રીતે મીઠામાં થોડી વાર હલાવવાથી બદામ ખૂબ જ સારી રીતે શેકાઈ જાય છે. બદામનો કલર થોડો ચેન્જ થાય એટલે તેને મીઠામાંથી કાઢી લેવાની અને પછી એ જ રીતે કાજુને પણ શેકી લેવાના. કાજુ પણ થોડા જ શેકીશું. આ રીતે થોડા પિંક કલરના થાય એટલે તેને કાઢી લેવાના. તો આ રીતે કાજુ બદામને મીઠામાં શેકવાથી તે ખૂબ જ સારી રીતે શેકાઈ જાય છે. તો અહીં આપણે ખજૂર બોલ બનાવવા માટેની બધી સામગ્રી જોઈ લઈએ. તેના માટે ઠળિયા કાઢેલો ખજૂર લીધો છે, શેકેલા કાજુ અને બદામ લીધા છે, થોડું નાળિયેરનું બૂરું લીધું છે, થોડો પિસ્તાનો છોલ લીધો છે. સૌથી પહેલાં આપણે કાજુ અને બદામને ઓનિયન કટરમાં ક્રશ કરી લેશું. કાજુ બદામને આ રીતે ઓનિયન કટરમાં ક્રશ કરવાથી તે એક સરખું કટ થાય છે. અહીં આપણા કાજુ બદામ ક્રશ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કાજુ બદામને આપણે એકદમ ઝીણા પણ નથી કરવાના. આ રીતે થોડા મોટી સાઈઝના પીસ રહે એ રીતના ક્રશ કરવાના છે. હવે અહીં આપણે ખજૂર બોલ બનાવવા માટે ગેસ ઓન કરી ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. તેના પર હેવી બોટમની કઢાઈ લઈ લેશું. તેમાં 2 નાની ચમચી જેટલું ઘી નાખીશું. તેમાં ઠળિયા કાઢેલો ખજૂર નાખી દઈશું. અહીં ખજૂર આપણે થોડો પોચો હોય તેવો લેવાનો છે, જેથી તે એકદમ સરળતાથી ગળી જાય. હવે આ ખજૂર એકદમ સારી રીતે મેશ થઈ જાય ત્યાં સુધી તેને ગેસની મીડિયમ ફ્લેમ પર આમ જ હલાવતા રહેશું. તેને ચમચાની મદદથી થોડો પ્રેસ કરતાં એકદમ સારી રીતે મેશ કરવાનો છે. તો અહીં ખજૂર છે તે ખૂબ જ સારી રીતે મેશ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતે આટલો મેશ કરવાનો છે. હવે તેમાં આપણે કાજુ અને બદામ નાખી દઈશું. તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તેમાં આપણે નાળિયેરનું બૂરું પણ નાખી દઈએ. થોડું બૂરું આમાં નાખીશું અને થોડું આપણે ખજૂર બોલને ડેકોરેટ કરવા માટે સાઈડમાં રાખી દઈએ. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીં આપણું આ ખજૂર બોલ માટેનું મિશ્રણ તૈયાર છે. ગેસને બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. ખજૂરનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો આ રીતે હથેળી પર ઘી લગાવી અને આ મિશ્રણમાંથી નાના નાના ખજૂર બોલ તૈયાર કરીશું. આ રીતે 1 ચમચી જેટલું કે પછી તમારી ઈચ્છા પ્રમાણે મિશ્રણ લઈ અને આ રીતના બોલ બનાવી લેવાના. હવે આ રીતે ખજૂર બોલ તૈયાર થઈ જાય એટલે તેના પર થોડો પિસ્તાનો છોલ નાખીશું. આ રીતે બિલકુલ. અહીં તમે પિસ્તાનો છોલ તમારી ઈચ્છા પ્રમાણે વધારે કે ઓછો નાખી શકો છો અને આ રીતે તેને પ્લેટમાં ગોળ ગોળ ઘુમાડવાના, જેથી પિસ્તાનો છોલ છે તે બોલ પર ખૂબ જ સારી રીતે કોટ થઈ જાય. પિસ્તાનું કોટિંગ એકદમ સારી રીતે થઈ જાય એટલે તેના પર નાળિયેરનું બૂરું નાખીશું. તે પણ તમે તમારી ઈચ્છા પ્રમાણે વધારે કે ઓછું નાખી શકો છો. તેને આ રીતે પ્લેટમાં ગોળ ગોળ ઘુમાડવાથી તેનું પણ ખૂબ જ સારી રીતે કોટિંગ થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણા ખજૂર બોલ ખૂબ જ સરસ દેખાઈ રહ્યા છે. ખૂબ જ સરળતાથી અને ઓછા સમયમાં બની જાય છે અને તે ખાવામાં પણ ખૂબ જ હેલ્ધી છે.
તો આ રીતે ખજૂર બોલ બનાવીને તમે તેને સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં બધાને ખૂબ જ પસંદ પડશે. રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરી ન હોય તો પ્લીઝ તેને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે. ત્યાં સુધી થેન્ક યુ ફોર વોચિંગ.